हेलो स्टूडेंट्स, वेलकम बैक टू कतिरा क्लासीस। हूँ छूँ निशांत कतिरा अने आ वीडियो में आपने बोर्ड एग्जाम माटे बेसिक मेथ्सना आईएमपी जोवाना छे। स्टैंडर्ड मेथ्सना पण आवशे, विज्ञानना पण आवशे, सामाजिक विज्ञानना पण आवशे अने इंग्लिशमां पण हूँ तमने जरूर हेल्प करीश। ओके, तो आ वीडियो बेसिक मेथ्सना स्टूडेंट्स माटे 80 मार्कनो पेपर छे। मार्कशीट में तमने 100 माथी मार्क्स मळशे, एनी चिंता नहीं करता। 80 माथी बने एटला वधारे मार्क्स मेळववाना छे। आपणे 1200 तो 80 माथी 80 मळी शकशे। बेजिक मेथ्स छे अने पेपर एटलुं हार्ड नहीं होय। कदाच जो कहीं हार्ड हशे तो हेतुलक्षी हशे, बाकी विभाग बी सी अने डी में खास प्रॉब्लम नहीं थाय। मेहनत करी लेजो। ओके, ऑप्शन पण मळशे एटले बी सी अने डी विभाग में कहीं प्रॉब्लम नहीं थाय। एक विभाग ए साचवी लेजो। जुओ तो एक स्ट्रेटेजी पण बनावशुं आपणे, केवी रीते तैयारी करवी, क्या चेप्टर ऑप्शन में निकळे छे। सौथी पहला विभाग बी नी वात करीए, 14 माथी 10 सम सॉल्व करवाना हशे, एटले कुल 20 मार्कनो विभाग बी छे। 20 माथी 20 पूरा मळी शके छे। क्या क्या चेप्टर माथी शुं पूछाशे, तो बीजा चेप्टर माथी 2 सम, चौथा माथी 1, पांचमा माथी 2, सातमा माथी 1, आठमा माथी 2, नवमा चेप्टर माथी 1, दसमो वर्तुळ माथी 1, तेरमो पृष्ठफळ क्षेत्रफळमांथी 2, आंकड़ाशास्त्र ने संभावनामांथी 1 1। हवे क्या सम आपणे करवा, क्या नहीं करवा ए पण कहूँ छूँ। पहला विभाग सी जोई लईए, 12 मांथी 8 सम करवाना छे, 1 ना 3 मार्क, 8 तेरी 24 मार्क। चार ऑप्शन आमां पण मळे छे, त्रीजा चेप्टरना 2, चौथानो 1, पांचमाना 2, सातमाना 2, तेरमाना 1, 14 ने 15ना 2 2 सम। अने विभाग डी तो आपणा 12 मार्क कन्फर्म ज छे, 2 प्रमेय, 2 रचना अने 1 आंकड़ाशास्त्रनो खूटती आवृत्तिनो सम। ओके, हवे आपणे स्ट्रेटेजी बनावी, आमांथी शुं तमे ऑप्शनमां काढी शको छो। तो आ चेप्टर्स ऑप्शनमां निकळी जशे। एक 13मो चेप्टर पृष्ठफळ घनफळ, जो प्रॉब्लम थती होय, अघरूं लागतुं होय, सूत्र याद न रहेता होय तो आ चेप्टर ऑप्शनमां काढी शको छो। एक क्लियर करी दऊं एक बात, के जे स्टूडेंट्स ने फूल मार्क्स लेवा छे, 78 मार्क्स लेवा छे, 75 अप मार्क लेवा छे, एमने कहीं ऑप्शन में नहीं काढवानुं, पूरेपूरी तैयारी करवानी छे। हाँ, थोड़ू प्लानिंग थी काम करशो तो ओछी मेहनते वधारे मार्क मेळवी शको छो। 13मो चेप्टर ऑप्शन में काढ़ी शको छो। जुओ, 13मा चेप्टर में विभाग बी में 2 सम पूछशे, जे आपणे नहीं करता। ओके, तो हवे 14 माथी 2 निकली गया, 12 माथी 10 करवाना जे आपणे करी शकी। ओके, एवी ज रीते विभाग सी में पण 1 सम पूछाय छे, ए पण ऑप्शन में निकली जशे, एटले हवे 11 माथी 8 सम करवाना, तो 13मो चेप्टर आराम थी ऑप्शन में निकली जाय छे। विभाग ए में हेतुलक्षी 1 सम पूछशे, ए तमारो कट थई शके जो कंई नहीं करो तो। तो 1 मार्कनो रिस्क लेवो होय तो आखे आखो चेप्टर मूकी देजो, अने विभाग ए नो मार्क मेळवो होय तो सूत्र करी लेजो, थोड़ा समनी प्रेक्टिस करी लेजो हेतुलक्षीनी। कोई क्षेत्रफळ शोधो अथवा घनफळ शोधो अथवा गुणोत्तरवाळो सम तमने पूछी सके तो एनी प्रेक्टिस करी लेजो। ओके, एवुं पण बने के नळाकारनी वक्र सपाटीनुं क्षेत्रफळ खाली जग्या छे एम पूछी नाखे तो मार्क मळी जाय। तो सूत्र करवाना, बाकी सम्स ऑप्शनमां निकळी जशे। एना सिवाय क्या चेप्टर ऑप्शनमां निकळे छे, तो चेप्टर 4 अथवा चेप्टर 8, आ बे माथी कोई पण एक चेप्टर नहीं करता। ओके, चेप्टर 4 ऑप्शन में काटशो तो वधु सारूँ रहेशे। शा माटे, जो विभाग बी में 1 सम पूछाय छे। ओके, तो 2 सम आ काढ़ी नाख्या, 1 सम आ काढ़ी नाख्यो तो अपनी पास 11 माथी 10 करी शकीए छीए। अने विभाग सी में पण 1 सम निकली जाए चौथा चेप्टरनो, एटले 10 माथी सॉरी हाँ एक आ ने एक आ बे निकली गया, 10 माथी 8 आपणे करी शकीए छीए तो चौथो चेप्टर आखो ऑप्शन में निकली सके छे। एक हेतुलक्षी पूछाशे चौथा चेप्टर माथी, जे विवेचकना सूत्र ऊपर आधारित होय एनी शक्यता बहु वधारे छे, तो विवेचकनो सूत्र याद राखी लेजो, एना थोड़ा सम हेतुलक्षीनी प्रेक्टिस करी लेजो तो चौथा चेप्टरनो 1 मार्क तमने मळी जशे विभाग ए नो, बाकी अहींथी ऑप्शन में निकळी જશે। અને જો કરવું જ હોય તો કંઈ હાર્ડ નથી, ત્રણ જ રીત છે, પૂર્ણવર્ગની રીત, દ્વિઘાત સૂત્રની રીત અને અવયવીકરણની રીત। એ તમે 45 મિનિટમાં ત્રણે ત્રણ મેથડના સમ્સ કરી શકો છો, જો કરવું હોય તો કરી લેજો। ચેપ્ટર 8 ઓપ્શનમાં નીકળી શકે છે તો પછી ચેપ્ટર 4 કરવું પડશે। ઓકે, પણ
चेप्टर आठ करता चेप्टर चार ऑप्शन में काढ़ूँ वधारे सारूँ रहेशे। एनु कारण छे चेप्टर आठ में विभाग बी में बे सम पूछे तो बे आ निकली गया बे आ निकली गया चार निकली गया हवे फरजियात दस में दस करवाज पड़शे अने जो वच्चे एक बे सम न आवड़ता होय तो पछी आपना मार्क घटता जशे। समझाय छे ने? अने चेप्टर आठ में हेतुलक्षी पण बे पूछशे એટલે એમાં પણ માર્ક કટ થશે જો આઠમો ચેપ્ટર ઓપ્શનમાં મૂકશો તો। અને નવમા ચેપ્ટરનો સમ પણ ચેપ્ટર આઠના સૂત્ર ઉપર જ આધારિત છે તો નવમો ચેપ્ટર તો કરવાનું જ છે તો પછી આઠમો કરી લ્યો ને ચોથાને ઓપ્શનમાં મૂકી દો। સમજાય છે ને શું કહું છું? ત્યારબાદ ચેપ્ટર છ માંથી માત્ર બે પ્રમેય પૂછશે અન્ય કંઈ નહીં પૂછે હેતુલક્ષી પણ નહીં પૂછે અને સમ પણ નહીં પૂછે તો આના માત્ર બે પ્રમેય કરી લેવા બાકી કંઈ જ નહીં કરતા। સમજી ગયા? તો આ પ્રમાણે મેં કહ્યું છે તમને હવે તમારે ડિસાઇડ કરવાનું કેવી રીતે તમારે આગળ કરવું છે તો આનું સ્ક્રીનશોટ પાડી લો। ચલો હવે બધા આઈએમપી સમ્સ તમને આપી દઉં સ્ક્રીનશોટ પાડતા આવજો। સૌથી પહેલાં ચેપ્ટર એક જેમાંથી બે માર્કનું પૂછાશે અને બંને હેતુલક્ષી હશે વિભાગ એમાં। ક્યાં ક્યાં સમની પ્રેક્ટિસ કરવાની? તો લસા ગુસાના સમ, દશાંશ નિરૂપણવાળા સમ, ખ્યાલ છે ને દશાંશ નિરૂપણ શાંત મળે અથવા અનંત અને આવૃત મળે એની શરત તમને ખબર હશે કદાચ। જ્યારે બેની એન ઘાત અને પાંચની એમ ઘાત હોય તો શાંત દશાંશ સ્વરૂપ મળે। છેદ માટે વાત કરું છું, અંશને આપણે નથી જોવાનું। અને જો બે અને પાંચ સિવાય જો છેદમાં કોઈ નંબર હોય તો અનંત અને આવૃત મળે, ખ્યાલ છે ને। ત્યારબાદ આ જે મેઇન સૂત્ર છે યુક્લિડનો ભાગાકારનો પૂર્વ પ્રમેય એ બરાબર બી ક્યુ પ્લસ આર, જેમાં આરની કિંમત ઝીરો કે તેથી વધુ હોઈ શકે અને બીથી ઓછી જ હોય। ઓકે, અહીં બીની જગ્યાએ પાંચ હોય તો આરની કિંમત ચાર સુધી હોય, પાંચ કરતાં ઓછી હોય, ઝીરો એક બે ત્રણ અને ચાર। સમજી ગયા? તો બીની કિંમત સોરી આરની કિંમત બી કરતાં ઓછી એક માર્કમાં પૂછી શકે। અને આ સૂત્ર યાદ રાખી લેજો, ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી, આના રિલેટેડ પણ કદાચ કંઈક પૂછી શકે છે। બીજા મોટા સમ્સ નથી કરવાના, હેતુલક્ષી ઉપર જ ધ્યાન આપજો અને અવયવ વૃક્ષવાળા દાખલા પણ એક વખત જોઈ જજો। ઓકે, ચેપ્ટર બે આઠ માર્કનું છે, હેતુલક્ષી વિભાગ એમાં ચાર સમ અને વિભાગ બીમાં બે સમ, ગાલામાં વિભાગ બીમાં ત્રણ સમ છે અને વિભાગ એમાં બે સમ છે તો થોડુંક અહીં ઉપર નીચે થાય છે તો આવી રીતે પૂછાઈ શકે છે। 2.1 કરી લેવાનું, બે મિનિટમાં થઈ જશે। શૂન્ય શોધવાના આલેખ છે, 2.2 પૂરેપૂરું કરવાનું, માત્ર 12 દાખલા છે અને એમાંથી જ તમારા વિભાગ બીમાં બે સમ પૂછાઈ જશે। ઓકે, તો આ તો કરવાનું જ છે, આમાંથી જ તમને ચાર માર્ક મળી જશે। એના સિવાય ઉદાહરણ 2, 3, 4, 5 સ્વાધ્યાય 2.3 કરવું નહીં। ઓકે, ત્રીજો ચેપ્ટર 7 માર્કનો છે, એક હેતુલક્ષી અને બે સમ વિભાગ સીમાં, 3-3 માર્કના છે અને લેવાના છે આ માર્ક। આ બધા સમની પ્રેક્ટિસ કરજો, આ ખાસ પાના નંબર 39 પરનો કોષ્ટક પાકો કરી લેજો। સુસંગત બિંદુઓ સમીકરણ છે કે નથી ખબર છે ને, સમાંતર રેખાઓ, સંપાતી રેખાઓ આ બધું કોષ્ટકમાં આપેલું છે, જેના રિલેટેડ કંઈ ને કંઈ તો હશે જ, કાં સમ હશે 3 માર્કનો અથવા તો હેતુલક્ષીમાં એક ક્વેશ્ચન આના રિલેટેડ પૂછી શકે છે કોષ્ટક પરથી, ખાસ કરી લેજો। આગળ વધીએ, આનું પણ સ્ક્રીનશોટ પાડી લેજો। ચેપ્ટર 4 જે કદાચ તમે ઓપ્શનમાં મૂકી શકો છો પણ પ્લીઝ 45 મિનિટ આપજો માત્ર તો થઈ જશે અને કોન્ફિડન્સ વધી આવશે। ઓકે, કોન્ફિડન્સનો પણ બહુ મહત્ત્વપૂર્ણ રોલ છે આપણી એક્ઝામમાં, જેટલો વધારે કોન્ફિડન્સ હોય એટલા સમ આપણે સારી રીતે સોલ્વ કરી શકીએ અને માર્ક ન કપાય, તો એના માટે 45 મિનિટ આપજો, ભલે આપણે માત્ર 13મો ચેપ્ટર જ ઓપ્શનમાં કાઢીએ બાકી બધું થઈ શકે છે। 6 માર્કનું પૂછાશે વિભાગ એમાં એક સમ, જે કદાચ વિવેચકવાળો પૂછી શકે, વિવેચકનો સૂત્ર તમને યાદ હશે ડી બરાબર બી વર્ગ માઇનસ 4ac। ઓકે, અને એના 3 નિયમ છે, ખ્યાલ છે ને, જ્યારે વિવેચકની કિંમત 0થી વધુ હોય તો ભિન્ન અને વાસ્તવિક અને ભિન્ન બીજ મળે। ઓકે, જ્યારે ડીની કિંમત 0 હોય તો વાસ્તવિક અને સમાન બીજ મળે અને જ્યારે ડી માઇનસમાં હોય એટલે કે 0થી ઓછું હોય તો બીજ મળે નહીં। આ નિયમ ખાસ યાદ રાખજો।
आ सम्स करवाना छे चैप्टर 2 માંથી 4 सम અને 4.2 માંથી 4 सम અને 4.3 માંથી 3 सम 7 सम કરી લો 7 માર્ક 6 માર્ક તમારા કન્ફર્મ થઈ જશે चैप्टर 5 સૌથી વધારે 12 માર્ક નો ચેપ્ટર છે આંકડા શાસ્ત્ર પછી વિભાગ A હેતુલક્ષી માં 2 सम વિભાગ B માં 2 અને વિભાગ C માં 2 ઘણું બધું પૂછાશે એટલે ઘણા બધા સમ્સ આપ્યા છે અને આ બધા સમ્સ જે છે તે રિપીટ થાય છે હો એવું નહીં વિચારતા કે સર આટલા બધા સમ કરવાના પણ પ્રેક્ટિસ માટે છે રિપીટ થાય છે મેથડ તો બહુ ઓછી છે એક પદ શોધવાના દાખલા an વાળો સૂત્ર અને બે સરવાળાના સૂત્ર ખ્યાલ છે ને તો બસ પ્રેક્ટિસ માટે આટલા સમ આપ્યા છે કરી લેજો ભલે કલાક દોઢ કલાક લાગે પણ સામે 12 માર્ક મળે છે ત્યારબાદ ચેપ્ટર 6 એક વાત રહી ગઈ પાંચમા ચેપ્ટરમાંથી એક ફોર્મ્યુલા ઇમ્પોર્ટન્ટ મને યાદ આવે છે જ્યારે સરવાળો આપેલો હોય હેતુલક્ષી માટે ખાસ કરીને SN આપેલો હોય અને AN શોધવાનું હોય તો એનો આ ફોર્મ્યુલા ખાસ કરી લેજો ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં આ ટાઈપના સમ છે અને આપણી YouTube ચેનલ ઉપર સુપર રિવિઝનના વિડિયોઝ ભૂલ્યા વગર જોજો એમાં ઘણા બધા તમે હેતુલક્ષી સારા સારા કરી શકશો ત્યારબાદ ચેપ્ટર 6 8 માર્ક માત્ર બે પ્રમેય પૂછાશે વિભાગ D માં 6.1 થેલ્સનો એટલે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય 6.6 ક્ષેત્રફળવાળો પ્રમેય 6.8 પાયથાગોરસ અને 6.9 પાયથાગોરસનો પ્રતિપ્રમેય દરરોજ આ ચારે ચાર પ્રમેય એક એક વખત જાતે લખી લેવાના ઓકે અઠવાડિયો બચ્યો છે એક્ઝામને દરરોજ એક એક વખત લખી નાખજો એટલે પ્રેક્ટિસ થઈ જશે ચેપ્ટર 7 યામભૂમિતિ એમાંથી પણ જુઓ 9 માર્કનું ઘણું બધું પૂછાય છે એટલે આ ચેપ્ટર કદાચ હાર્ડ લાગતો હોય તોય કરજો ભલે 2-3 કલાક આપવા પડે પણ આ ચેપ્ટર મુકતા નહીં પૃષ્ઠફળ ઘનફળ 13માં ચેપ્ટર કરતાં તો ઈઝી જ છે ઓકે એક હેતુલક્ષી એક વિભાગ બીમાં અને બે સમ વિભાગ સીમાં પૂછાય છે આ બધા સમ તમારે પ્રેક્ટિસ કરવાની ચેપ્ટર 8 ત્રિકોણમિતિ 6 માર્ક વિભાગ A માં 2 સમ અને વિભાગ B માં પણ 2 સમ ઓપ્શનમાં નહીં કાઢતા જો તમને 70 અપ માર્ક્સ લેવા છે માત્ર પાસ થવું છે સૂત્ર યાદ નથી રહેતા તો કાઢી શકો છો પણ સાઇન કોસ ટેન ના સૂત્ર અને કોષ્ટક ખાસ યાદ રાખી લેજો કારણ કે 9માં ચેપ્ટરમાં જોઈશે અને પાસ થવા માટે 9માં ચેપ્ટરનો એક સમ જે 2 માર્કમાં છે એ કરવું જ પડશે ઓકે એકદમ ઈઝી છે 2 મિનિટ પણ નહીં લાગે સમ કરતા 2 માર્ક મેળવતા તો 8માં ચેપ્ટરમાં આટલું કરવાનું 9માં ચેપ્ટરમાં જુઓ અડધી કલાકની અંદર આખા ચેપ્ટરનો તમે તૈયારી કરી શકો છો અને 2 માર્ક ભેગા કરી શકો છો સ્વાધ્યાય 9.1 માં 1 3 4 5 અને ઉદાહરણ 1 2 3 માત્ર 7 દાખલા અડધી કલાક અને 2 માર્ક આપણા કન્ફર્મ ઓકે 8માં ચેપ્ટરમાં સ્વાધ્યાય 8.4 ના સમ મેં નથી આપ્યા પણ જે સ્ટુડન્ટ્સ બહુ હોશિયાર છે જેમને પૂરા માર્ક લેવા છે એ લોકો મહેનત કરે એ લોકો કરી લે ઓકે અને નહીં કરો તો ઓપ્શનમાં નીકળી જશે કદાચ ન પૂછે એવું પણ બને અને પૂછે તો અન્ય એકાદ સમ આપણને ઓપ્શનમાંથી મળી જશે નહીં કરો તો વાંધો નહીં આવે ઓકે તો આટલા તો ખાસ કરી લેવાના સમય હોય બહુ સારા માર્ક્સ લેવા હોય તો 8.4ની પ્રેક્ટિસ કરજો નહીંતર નહીં કરતા ચેપ્ટર 10 4 માર્કનું છે 2 હેતુલક્ષી 1 2 માર્કનો સમ પાયથાગોરસના સૂત્ર ઉપરથી સમ થઈ જશે સમકેન્દ્રી વર્તુળવાળો સમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને થોડા જે સ્ટાર્ટિંગની ખાલી જગ્યાઓ છે 10.2 માં દાખલા નંબર 1 2 3 એ ખાસ કરી લેજો તો આટલા જ સમ કરવાના છે સ્વાધ્યાય 10.1 માં હેતુલક્ષી તમને મળી જશે અને 1 2 3 4 ને 5 સમ કરવાથી તમારા આ 4 માર્ક કન્ફર્મ થઈ શકે છે 9મો 10મો ચેપ્ટર મહેરબાની કરીને હું રિક્વેસ્ટ કરું છું તમને સૌથી પહેલાં કરી લેજો કારણ કે જરાવારમાં આપણા માર્ક્સ કન્ફર્મ થઈ જશે 11મો ચેપ્ટર રચના 8 માર્ક વિભાગ ડીમાં 2 સમ 11.1માંથી 4 રચનાની પ્રેક્ટિસ કરજો 11.2માંથી આ 4 રચનાની પ્રેક્ટિસ કરજો નોટબુકમાં દોરી લેજો એક વખત અને મુદ્દા પણ જાતે લખીને પ્રેક્ટિસ કરી લેજો કારણ કે આ 8 માર્ક પાસ થવા માટે બહુ ઉપયોગી સાબિત થશે બધા જ વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે બધી રચનાઓ તમને ત્યાંથી શીખવા મળી જશે ચેપ્ટર 12 2 માર્કનું જ છે માત્ર 2 હેતુલક્ષી પૂછાશે કયા સમની પ્રેક્ટિસ કરવી વર્તુળનું ક્ષેત્રફળ
पाई आर वर्ग, वर्तुळनो परिघ 2πr અને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ થીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર વર્ગ. આ ત્રણ ટોપિકના હેતુલક્ષીની પ્રેક્ટિસ કરજો. ગુરુવૃતાંશ, લઘુવૃતખંડ, ગુરુવૃતખંડ એની પાછળ હેરાન નહીં થતા, લોંગ સમ નહીં પૂછે. ઓકે, સ્ક્રીનશોટ પાડી લેજો. ચેપ્ટર 13 ઓપ્શનમાં નીકળે છે, સૂત્ર બધા કરી લેજો જેથી હેતુલક્ષીનો માર્ક પણ ન કપાય. અને જે સ્ટુડન્ટ્સે આખો ચેપ્ટર કર્યો છે સારી રીતે, એ લોકો આ સમની પ્રેક્ટિસ હજુ પણ કરી લે. ત્યારબાદ ચેપ્ટર 14-15 માર્કનું સૌથી વધારે વેઇટેજ ધરાવતું ચેપ્ટર છે. પાસ થવા માટે 14મો ચેપ્ટર ને 15મો ચેપ્ટર કરવા જ પડશે અને આમાંથી બને એટલા માર્ક ઓછા કટ થવા જોઈએ. ઓકે, 15 માર્ક્સ, 3 હેતુલક્ષી, 1 વિભાગ બીમાં, 2 સમ વિભાગ સીમાં અને 1 વિભાગ ડીમાં ખૂટતી આવૃત્તિવાળો દાખલો. પણ ખૂટતી આવૃત્તિવાળો દાખલો ન આવડતો હોય તો તમે પ્રમેય અને રચનામાંથી વિભાગ ડીના પૂરા માર્ક મેળવી શકો છો. અને જો કોન્ફિડન્સ હોય, લાસ્ટ મોમેન્ટ ઉપર પ્રેક્ટિસ કરેલી હોય ખૂટતી આવૃત્તિની અને એ જ સમ પૂછાઈ જાય, તો પછી પ્રમેય કે રચના એક નહીં કરો તો ચાલશે. ઓકે, તમે ડિસાઇડ કરી લેજો. એવું હોય તો પ્રેક્ટિસ કરી લેજો. 4-5 સમ જ છે ખૂટતી આવૃત્તિમાં જે તમને હેલ્પફુલ થશે. ત્યારબાદ બધી રીતના બધા દાખલા કરવાના, 2-2 દાખલા ગણી લેવાના, 2 મધ્યક, 2 બહુલક, 2 મધ્યસ્થના. પણ મધ્યસ્થમાં થી ઓછા પ્રકારના દાખલા એક સમ છે એવો ખ્યાલ છે ને, એ ખાસ કરી લેજો. હું કહું છું ભારપૂર્વક, થી ઓછા પ્રકારનો જે દાખલો છે એ કરી લેજો. અને વિભાગ સીમાં તમને ખૂટતી આવૃત્તિવાળો સમ પણ પૂછી શકે છે, તો એ પ્રેક્ટિસ કરવી જ પડશે. ઓકે, ખૂટતી આવૃત્તિ કરવું જ પડશે. વિભાગ સીમાં પણ પૂછી શકે છે અને જો પ્રેક્ટિસ કરેલી હશે તો વિભાગ ડીમાં પણ તમને 4 માર્ક આપીને જશે. ચેપ્ટર 15 સંભાવના 11 માર્કનું બહુ ઇઝી. 3 હેતુલક્ષી, 1 સમ વિભાગ બીમાં અને 2-3 માર્કના વિભાગ સીમાં ચોપડીના બધા દાખલા કરી લેવા, બહુ ઇઝી છે. પાછળના જે સમ છે એ નહીં કરો તો ચાલશે, 2-3 સમ બાકી બધા કરી લેવા. ઉદાહરણ કરું, પત્તાવાળા દાખલા, સિક્કાવાળા દાખલા, આ 2 ખાસ કરજો, પૂછાવાની શક્યતા વધારે છે. અને પાસાવાળા દાખલા, ઓકે, 2 પાસા ઉછાળીએ તો 36 પરિણામ મળે. 3 સિક્કાને એક સાથે ઉછાળી અથવા 1 સિક્કાને 3 વખત ઉછાળીએ તો કુલ 8 પરિણામ મળે, એ ખાસ ધ્યાન રાખજો. પત્તાવાળા દાખલામાં રંગવાળા દાખલા ખાસ મિસ્ટેક નહીં કરતા ઉતાવળમાં. અને આટલું કરી લો. આઈ હોપ કે બધાને સારા માર્ક્સ મળે, બધાનું પેપર ઇઝી જાય, બધા જણા પાસ થાય, કોઈ પણ ફેલ ન થાય અને બધા તમે સારી રીતે 11મામાં આવી જાઓ. મહેનત કરી લેજો, વિભાગ એ સાચવી લેજો. વિભાગ બી સી ડી તમારા હાથમાં છે બધા માર્ક, એક વિભાગ એમાં માર્ક્સ ન કટ થાય એની ખાસ ધ્યાન રાખજો. બધાને ઓલ ધ બેસ્ટ. ફરી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આઈએમપી આપતો રહીશ તમને બધા વિષયના, ગુજરાતી હિન્દી સંસ્કૃતના નહીં આપું, બાકી બધાના આપીશ. લાસ્ટ ટાઈમ બેઝિકના સ્ટુડન્ટ્સ માટે ગુડ બાય, ઓલ ધ બેસ્ટ. પેરેન્ટ્સને પ્રાઉડ ફીલ થાય એવું પરફોર્મ કરજો, તમને પણ પ્રાઉડ ફીલ થાય એવું પરફોર્મ કરજો અને મને પણ પ્રાઉડ ફીલ થાય એવું પરફોર્મ કરજો. ફરી મળીએ. થેન્ક યુ.